મિત્રો આપણે ટેકનિકલ એનાલિસિસના પ્રેક્ટિકલી વિડીયો જોઈએ તે પહેલાં કેન્ડલને સમજવી જરૂરી છે. કેન્ડલના જુદા જુદા પ્રકારો તેમજ એક કરતાં વધારે કેન્ડલસ્ટિક જોવાથી શેરની ચાલ જાણવામાં મદદ મળે છે. કેન્ડલસ્ટિક ચાર્ટની શોધ જાપાનમાં થઈ હતી. બીજા કોઈપણ ચાર્ટના પ્રકારોમાં કેન્ડલસ્ટિક ચાર્ટ સૌથી ઉત્તમ છે. કેન્ડલસ્ટિક ચાર્ટ બજારમાં થતી વધઘટ સારી રીતે આપણી નજર સમક્ષ રજૂ કરે છે. એક કેન્ડલને એક કરતાં વધારે કેન્ડલ સાથે ઉપયોગ કરવાથી વિવિધ સિગ્નલ જાણી શકાય તેમજ ચાલુ સુધારો કે ઘટાડો આગળ વધશે કે કેમ તેનો અંદાજ મેળવી શકાય. ઇન્ટ્રાડે ટ્રેડરોને ખૂબ જ ઓછા સમયમાં શેરની ચાલ સમજવાની હોય છે, ત્યારે કેન્ડલસ્ટિક ચાર્ટ દેખીતી રીતે જ ઘણું બધું સમજાવી દે છે. મિત્રો, તમે સિલેક્ટ કરેલ ટાઈમ ફ્રેમ મુજબ એક એક કેન્ડલની મદદથી કેન્ડલસ્ટિક ચાર્ટ બને છે. તમે મની કંટ્રોલ વેબસાઇટ કે એપ પર લોગિન કર્યા વગર બિલકુલ ફ્રીમાં કેન્ડલસ્ટિક ચાર્ટ જોઈ શકો, અથવા તમારા બ્રોકરની એપમાં પણ જોઈ શકાય, જેમાં ચાર્ટની સાથે બીજા ટેકનિકલ ઇન્ડિકેટર પ્લોટ કરવાની પણ સુવિધા હોય છે. ટેકનિકલ એનાલિસિસ કરવા કેન્ડલસ્ટિક ચાર્ટ સમજવો હોય તો કેન્ડલને સારી રીતે સમજવી પડે. તો ચાલો જાણીએ કેન્ડલ શું દર્શાવે છે. તમે સ્ક્રીન પર જોઈ શકો છો તેમ અહીં કેન્ડલને સમજવા તેજી માટે લીલા કલરની અને મંદી માટે લાલ કલરની કેન્ડલનો ઉપયોગ કરીશું, જે મોટાભાગના સોફ્ટવેર કે એપમાં ડિફોલ્ટ રીતે સેટ કરેલ જોવા મળે છે. પરંતુ તમે તમારી પસંદ મુજબ તેજી મંદીની કેન્ડલ માટે કલર પસંદ કરી શકો. કેન્ડલના મુખ્ય 3 ભાગ હોય છે: અપર શેડો, રિયલ બોડી અને લોઅર શેડો. કેન્ડલ તેજીની હોય કે મંદીની, બંનેમાં આ ભાગ સરખા હોય છે. જો આપણે ચાર્ટમાં ટાઈમ ફ્રેમ ડે વાઇઝ સિલેક્ટ કરી તો તેજીની કેન્ડલ શું દર્શાવે છે તે જોઈએ. અપર શેડોનો ઉપરનો છેડો જે તે દિવસનો હાઈ ભાવ, અપર શેડો અને રિયલ બોડી વચ્ચેનો છેડો જે તે દિવસનો બંધ ભાવ, લોઅર શેડોનો નીચેનો છેડો જે તે દિવસનો લો ભાવ, તેમજ લોઅર શેડો અને રિયલ બોડી વચ્ચેનો છેડો જે તે દિવસનો ખુલતો ભાવ દર્શાવે છે. અહીં રિયલ બોડીમાં જોઈ શકો છો કે ખુલતા ભાવ કરતાં બંધ ભાવ ઉપર તરફ બંધ આવેલ છે, એટલે તેજીની કેન્ડલ બને છે. ત્યારબાદ મંદીની કેન્ડલમાં પણ અપર શેડોનો ઉપરનો છેડો હાઈ ભાવ અને લોઅર શેડોનો નીચેનો છેડો લો ભાવ દર્શાવે છે, પરંતુ અહીં ખુલતો ભાવ ઉપર અને બંધ ભાવ નીચે બતાવે છે, કારણ કે જે તે દિવસે ખુલતા ભાવથી ઘટીને ભાવ બંધ આવેલ છે. ચાર્ટમાં નાની કેન્ડલ જે તે દિવસે ઓછી હલચલ અને મોટી કેન્ડલ જે તે દિવસે વધારે હલચલ દર્શાવે છે. હવે જોઈએ તેજીની કેન્ડલ કેવી રીતે બને. જે તે દિવસના હાઈ ભાવથી બંધ ભાવ વચ્ચે જેટલો તફાવત રહે તે પ્રમાણે અપર શેડોની રેખા બને. જે તે દિવસના લો ભાવથી ખુલતો ભાવ વચ્ચે જેટલો તફાવત રહે તે પ્રમાણે લોઅર શેડોની રેખા બને. હવે કેન્ડલ તેજીની બનશે કે મંદીની તે રિયલ બોડી નક્કી કરશે. જે તે દિવસે ભાવ ખુલ્યા બાદ વધીને બંધ આવે તો તેજીની કેન્ડલ બનશે અને તેમાં રિયલ બોડીનું કદ વધેલા ભાવ પ્રમાણે બનશે. મંદીની કેન્ડલમાં ફરક એ છે કે ખુલતા ભાવથી બંધ ભાવ ઘટીને આવે છે, તેથી રિયલ બોડીનું કદ ઘટેલા ભાવ પ્રમાણે રહેશે. ત્યારબાદ જો તમે વીક વાઇઝ ચાર્ટ પસંદ કરો છો તો કોઈ એક કેન્ડલથી આખા અઠવાડિયાની મૂવમેન્ટ જાણી શકાય, જેમ કે આખા અઠવાડિયાનો હાઈ ભાવ, લો ભાવ અને શેરના ભાવની અઠવાડિયા દરમિયાન વધઘટ. અહીં અઠવાડિયાનો પહેલા દિવસનો ખુલતો ભાવ અને છેલ્લા દિવસના બંધ ભાવ વચ્ચે જો ભાવ વધીને બંધ આવે તો તેજીની કેન્ડલ અને ઘટીને બંધ આવે તો મંદીની કેન્ડલ બને. આમ વીકલી કે મંથલી ચાર્ટમાં જે તે અઠવાડિયા કે મહિનામાં તેજી કે મંદી રહી છે તે જાણી શકાય. જો ડે વાઇઝ કેન્ડલસ્ટિક ચાર્ટમાં જે તે દિવસે ભાવમાં નહિવત વધઘટ થઈ હોય કે આગલા દિવસના બંધ ભાવ નજીક આજનો બંધ ભાવ આવેલો હોય તો ડોજી કેન્ડલ બને છે. ડોજી કેન્ડલના પ્રકારો અને તે શું સંકેત આપે છે તે આના પછીના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો. મળીએ નવા વિડીયોમાં. આપનો દિવસ શુભ રહે.